હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો આજે આપણે કોથમીરમાંથી એક સરસ મજાનો નાસ્તો બનાવીએ. તો ચલો જોઈ લઈએ. અહીંયા આપણે એક મીડિયમ જૂડી કોથમીરની લીધી છે. એને સાફ કરી અને ધોઈ નાખી છે, એ લઈએ છે. એક મીડિયમ સાઇઝની જૂડી લીધી હતી આપણે કોથમીરની. એને સમારી અને એને ધોઈ નાખી છે. એની અંદર આપણે 1.25 કપ બેસન લઈએ છે. બેસન આપણે 1.25 કપ લીધો છે. બેસનની જગ્યાએ તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. 1 કપ ચણાનો લોટ કે બેસન અને 1/2 કપ ચોખાનો લોટ લઈ શકો છો. 1 મોટી ચમચી લસણ લઈએ છે, વાટેલું લસણ છે. 1 મોટી ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લઈએ છે. મીઠું સ્વાદ પ્રમાણે લઈએ છે. એક ચમચી ધાણા જીરું લઈએ છે. અડધી ચમચી હિંગ લઈએ છે. ચણાનો લોટ હોય ત્યારે હિંગ અને અજમો વાપરવો ખૂબ જ જરૂરી હોય છે, જેનાથી પેટમાં તમને ચણાના લોટથી તકલીફ ન થાય. 5 ચમચી હળદર લઈએ છે. 1 નાની ચમચી ગરમ મસાલો લઈએ છે. 2 ચમચી તેલનું મોણ લઈએ છે. હવે આ બધું આપણે સરખી રીતે મિક્સ કરી લઈએ. જો બધું સરખું મિક્સ થઈ ગયું છે, એકદમ સરસ. અહીંયા આપણે બાઇન્ડ થાય એટલું જ પાણી થોડું થોડું એડ કરવાનું છે. જો સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. સરખું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એના પહેલાં હાથમાંથી બધું કાઢી લેવાનું છે, આવી રીતે. અને હવે હાથમાં તેલ લેવાનું છે. આવી રીતે બંને હાથમાં તેલ લગાડી અને એના નાના નાના ગોળા વાળી લેવાના છે. આવી રીતે એના નાના નાના ગોળા વાળી લેવાના છે અને એને ડાયરેક્ટ સ્ટીમરમાં સ્ટીમ કરવા મૂકવાના છે. હવે આપણે આને 15 મિનિટ માટે સ્ટીમ કરવા રાખી દઈએ છે, મીડિયમ ફ્લેમ પર. 15 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો વગર સોડાએ પણ કેટલા સરસ ફૂલ્યા છે. હવે એને કટ કરી લઈએ. હવે આપણે એને શેલો ફ્રાય કરી લઈએ. અહીંયા મેં પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે 5 ચમચી તેલ એડ કરીએ છીએ. ને એને ફેલાવી દઈએ. હવે એની અંદર ને મૂકી દઈએ.
ને એને એક સાઈડ શેકાવા દઈએ છે. ગુલાબી કલર થાય ત્યાં સુધી એને શેકાવા દેવાનું છે. પછી આપણે એને ફેરવીને ફરી શેકીશું. બંને સાઈડ આવું શેકવાનું છે એને. અત્યારે આપણે એને હેલ્ધી કર્યું છે એટલે આપણે તળતા નથી. તમારે તળવું હોય તો તમે તળી પણ શકો છો. કોથમીર વડી તૈયાર છે. તેને સર્વ કરી દઈએ. તો તૈયાર છે કોથમીરમાંથી બનતી કોથમીર વડી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.